या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। नमस्कार, सुप्रभातम। भारतीय संस्कृति जो साप्ताहिक वर्ग छे एमनी अंदर हूँ हेलविन जियाणी आपनुं हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स नी अंदर धीमे धीमे करता आपनो अभ्यास जे छे ए शुरू थई गयो छे। धीमे धीमे एक पछी एक विषयों तरफ आप आगळ वधी रह्या छो। અને જે બીજી વિદ્યાલયો અથવા તો બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થાઓ, જે કોમર્સની શૈક્ષણિક સંસ્થાઓ છે, જે વિષયો ભણાવતી નથી, એટલે કે એ વિષય એટલે કે ભારતીય સંસ્કૃતિ, ખાસ કરીને આપની સરસ મજાની જાણકારીઓ માટે, ખાસ કરીને આપની માહિતીઓ માટે, આપના જ્ઞાનવર્ધન હેતુને માટે આપણે આ વર્ગને, ભારતીય સંસ્કૃતિ નામનો જે વર્ગ છે એ સાપ્તાહિક વર્ગને આપણે જોડ્યો છે। तो विद्यार्थी मित्रों, सरस मजानी शुरुआत करिए अपनी संस्कृति, अपनी भारतीय संस्कृति विषय एने एमनी जानकारी विषय। तो सरस मजानो संस्कृत एक नानुं वाक्य छे के जंतुनाम नर जन्म दुर्लभम दुर्लभम भारत जन्म, एटले के भारतनी अंदर जन्म मळवो दुर्लभ छे। खास एनी आगळनी एक सरस मजानी वात करूं कि ભારતની અંદર જન્મ મળવો દુર્લભ છે, પરંતુ સમગ્ર સૃષ્ટિ છે, સમગ્ર માનવજાત છે, આ માનવજાતની અંદર જે માણસ તરીકેનો જન્મ છે, સમગ્ર સજીવ સૃષ્ટિ છે, આ સજીવ સૃષ્ટિમાં માણસ તરીકેનો જન્મ મળવો એ દુર્લભ છે। અને એ પણ દુર્લભ જન્મ એ ભારત દેશની અંદર માણસ તરીકેનો જન્મ મળવો એ દુર્લભ છે। વિદ્યાર્થી મિત્રો, આ દુર્લભમ ભારતે જન્મ કેમ દુર્લભમ ભારતે જન્મ, શા માટે દુર્લભમ ભારતે જન્મ? અહીંયા તો વસ્તી વિસ્ફોટ થઈ રહ્યો છે, છતાં પણ આપણને એવું લાગે કે દુર્લભમ ભારતે જન્મ, છતાં પણ ભારતમાં જન્મ મળવો દુર્લભ છે। કેમ કે એક એક પરંપરા જે આવી છે, એક એક જે બાબતો આવી છે, આ બાબતો વિશ્વની અંદર સૌથી પ્રથમ એ ભારત દેશની અંદર આવી છે, એટલા માટે દુર્લભમ ભારતે જન્મ, એટલા માટે કહી શકાય કે ભારતની અંદર જન્મ મળવો આ દુર્લભ છે। વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર દુર્લભ જે છે જન્મ એ શા માટે દુર્લભ છે, ભારતની અંદર જન્મ મળવો એ શા માટે દુર્લભ છે? કારણ કે અહીંયા સૃષ્ટિની અદ્ભુત પરંપરા એ અહીંયા વસવાટ કરે, સૃષ્ટિની અદ્ભુત જે પરંપરા છે, આ પરંપરાનું વહન થઈ રહ્યું છે એ આ ભારત દેશ છે, એટલા માટે ભારતની અંદર જન્મ મળવો એ દુર્લભ છે। ભારતની અંદર એક એક જે છે એ વ્યવસ્થાઓ અહીંયા સ્થાપવામાં આવેલી છે, એક એક પરંપરાઓ અહીંયા આપવામાં આવેલી છે, એક એક પરંપરાઓ ઉપર હજારો વ્યક્તિ ચાલેલા છે અને એમની ઉપર પોતાનું જીવન જે છે બલિદાન કરી દીધેલું છે, એટલા માટે ભારતની અંદર જન્મ મળવો દુર્લભ છે। 10 અવતારો કહી શકાય વિશ્વની અંદર, જે વિશ્વને ચલાવનારી જે તાકાત છે, આ તાકાત ભારત દેશની અંદર જન્મ લીધેલી છે। વિશ્વની અંદર જે આખી જીવન શક્તિ છે, મારું અને તમારું જે જીવન ચલાવે છે, આ જીવન ચલાવવાની જે તાકાત જે છે, આ જીવન શક્તિ, આ સૃષ્ટિને ચલાવનારી તાકાત છે, એ અહીંયા જન્મી છે, અહીંયા અવતરી છે, એટલા માટે દુર્લભમ ભારતે જન્મ, એટલા માટે કહી શકાય કે ભારતની અંદર જન્મ મળવો આ દુર્લભ છે। વિશ્વની કોઈ પણ બાબતો લઈ લો, આદિકાળથી અનાદિકાળ સુધી, વિશ્વની કોઈ પણ બાબતો આદિકાળથી લઈને અનાદિકાળ સુધી, વિશ્વની કોઈ પણ પરંપરા લઈ લો, વિશ્વની કોઈ પણ એક સ્થિતિ લઈ લો, વિશ્વની કોઈ પણ એવી બાબતો લઈ લો કે જે ભારતથી પર નથી, સમગ્ર બાબતનું ચિંતન છે, સમગ્ર બાબતનું જે જીવન છે, સમગ્ર બાબતનું જે મનન કરવામાં આવેલું છે, જે ચિંતન કરવામાં આવેલું છે, એ ભારતીય સંસ્કૃતિની અંદર કરવામાં આવેલું છે। એટલા માટે મારે ને તમારે કહેવાનું છે કે દુર્લભમ ભારતે જન્મ, ભારતમાં જન્મ મળવો એ દુર્લભ છે। વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની વાત કરું કે શા માટે દુર્લભ છે ભારતમાં જન્મ મળવો। વિશ્વની કોઈ પણ સંસ્કૃતિ લઈ લો, 48 સંસ્કૃતિ વિશ્વની અંદર, એવું કહેવાય છે કે 48 સંસ્કૃતિ આ વિશ્વની અંદર હતી, 48 સંસ્કૃતિમાંથી 47 સંસ્કૃતિ કાળના પેટાળમાં ટટાઈ ગઈ છે, પરંતુ એક ભારતીય સંસ્કૃતિ જે આજે કાળના પેટાળમાં ટટાઈ ગઈ છે। હજારો આઘાતો આ વિશ્વના ઘણી બધી સંસ્કૃતિ પર, હજારો આઘાતો થયા છે, હજારો આઘાતો આ વિશ્વની ઘણી બધી સંસ્કૃતિ ઉપર થયા છે, પણ એ સંસ્કૃતિ, બધી જ સંસ્કૃતિ છે કાળના પેટાળમાં ટટાઈ ગઈ છે, પરંતુ એક જ સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિ, આ ભારતીય સંસ્કૃતિ કાળના પેટાળમાં ટટાઈ ગઈ નથી। હજારો આઘાતો એમની ઉપર થયા છે, હજારો પ્રત્યાઘાતો એમની ઉપર થયા છે, છતાં પણ એ વિશ્વની સંસ્કૃતિ ફક્ત ને ફક્ત ભારતીય સંસ્કૃતિ જે કાળના પેટાળમાં ટટાઈ ગઈ નથી। 47 સંસ્કૃતિની, 48 સંસ્કૃતિની વાત કરીએ, એમાંથી 47 જે સંસ્કૃતિ છે એની ઉપર ભારતીય સંસ્કૃતિ કરતાં પણ વધારે પડતા આઘાતો થયા છે, પ્રત્યાઘાતો થયા છે, એની ઉપર આડંબરો આવ્યા છે,
પરંતુ ભારતીય સંસ્કૃતિ ઉપર એ વિશ્વની બધી જ સંસ્કૃતિ ઉપર કરતા વિશ્વની સંસ્કૃતિ કરતા ભારતીય જે સંસ્કૃતિ છે આ ભારતીય સંસ્કૃતિ ઉપર એમની કરતા પણ વધારે આઘાતો થયા છે એમની કરતા પણ વધારે એ પ્રત્યાઘાતો આ વિશ્વની આ સંસ્કૃતિ ઉપર થયા છે છતાં પણ આ સંસ્કૃતિ ક્યારેય કે કાળના પેટાળામાં રખાઈ ગઈ કેમ કેમકે આ સંસ્કૃતિની અંદર મારું અને તમારા જીવનને સાકારિત કરવા માટે મારું અને તમારું જીવન એ સુખમય બને આનંદમય બને ગુણવાન બને ચરિત્રવાન બને એટલા માટે હજારો ઋષિ મુનિઓએ તપશ્ચર્યા કરેલી છે હજારો ઋષિ મુનિઓએ તપ કરેલા છે એટલા માટે કહી શકાય કે દુર્લભમ ભારત જન્મ એટલા માટે કહી શકાય કે હું ભારતીય સંસ્કૃતિનો વારસદાર છું એટલા માટે કહી શકાય કે મારો અને તમારો બાપ શ્રી કૃષ્ણ ભગવાન છે એટલા માટે કહી શકાય કે આપણા વંશજ એ પાંડવો છે એટલા માટે કહી શકાય કે આપણા વંશજો એ રઘુવંશના છે એટલા માટે કહી શકાય કે મારા અને તમારા વંશજો યદુવંશીઓ છે એટલા માટે કહી શકાય કે દુર્લભમ ભારત જન્મ તેથી જ દુર્લભમ ભારત જન્મ ભારતમાં જન્મ મળવો દુર્લભ છે વિશ્વની કોઈ પણ સંસ્કૃતિની મેં વાત કરી કે 48 સંસ્કૃતિ જે છે 48 સંસ્કૃતિમાંથી 47 સંસ્કૃતિ કાળના પેટાળામાં ઘટાઈ ગઈ સૌથી વધુ આઘાતો મેં તમને કહ્યા કે ભારતીય સંસ્કૃતિમાં થયા છે છતાં પણ એ સંસ્કૃતિ આજે સોમનાથની ધજાને જોઈ લો એ ખડખડતો જે સમુદ્ર છે ગરજતો સમુદ્ર છે સમુદ્રની બાજુમાં જોઈ લો એ સોમનાથ મહાદેવના મંદિરને શિખર ઉપર ધજાને જોઈ લો એ ધજા આજે ફરફરે છે એ ધજા જે ફરફરે છે એની પાછળનું કારણ તમે જોઈ લો એક જ કારણ છે એક જ વિશ્વાસ છે એક જ એની પાછળનો સિદ્ધાંત છે ભારતીય સંસ્કૃતિ હજી એ ધજા છે હજી એ સોમનાથ મહાદેવના શિખરની ધજા છે હજી એ મને ને તમને બંનેને એક એવી ગતિ પ્રદાન કરે છે મને ને તમને બંને એવી એક હોપ પ્રદાન કરે છે કે એ પ્રતીક છે દ્વારિકાધીશની ધજાને જોઈ લો 52 ગજની જે ધજા એની પર ફરફરે છે ને આ ફરફરતી ધજા એ જ પ્રતીક છે કે હજારો લોકો એ કૃતિશીલો એ તૈયાર થયા છે કરવાને માટે સંસ્કૃતિને માટે રાષ્ટ્રને માટે એ એક થયા છે બધાનો અવાજ એક હતો બધાનો ગતિ એક હતી બધાનો આચાર એક હતો બધાનો વિચાર એક હતો અને એ ગતિ આચાર વિચાર આ એક થાય માણસનું મગજ એક થાય મન એક થાય એટલા માટે સંસ્કૃતિ અંકુરિત થાય છે સંસ્કૃતિ આગળ વધે છે અને તેથી અંતે હું કહીશ કે જંતુ નામ નર જન્મ દુર્લભમ દુર્લભમ ભારત જન્મ હજી હું કંઈક જણાવું છું આપણે કે આ સૃષ્ટિની અંદર જન્મ મળવો એ દુર્લભ છે એમાં માણસ તરીકેનો જન્મ મળવો એ દુર્લભ છે અને સાથે સાથે એ માણસ તરીકેનો જન્મ એ ભારત દેશની અંદર મળવો આ દુર્લભ છે તો વિદ્યાર્થી મિત્રો ફરી વખત મળીશું નવી વાતો સાથે નવા રંગરૂપ સાથે ત્યાં સુધી નમસ્કાર.